તાજેતરમાં મળતી માહિતી મુજબ ગત વર્ષે રાજ્યભરમાં મગફળીની ખરીદીમાં ગેરરીતિયાત રહી હોવાથી આ વર્ષે નાફેડ દ્વારા રાજ્ય સરકારને પત્ર લખી મગફળી, તુવેર, અડદ જેવા પાકની ખરીદી નહીં કરે તેને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તે વચ્ચે નેતાઓ રાજકારણ કરવામાંથી બાકાત રહ્યા નથી ત્યારે ગુજરાતના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી ટ્વિટર પર ટ્વીટ કર્યું છે કે મગફળી કાંડમાં રૂપિયા 4000 કરોડની મલાઈ તારવી જનારા રાજ્યના હવાલેદારે ખુદ અનિયમિતતાનો એકરાર કર્યો છે. આ વિશેની સમગ્ર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નિકુલ પટેલ અમારી સાથે જોડાઈ ચુક્યા છે. તો નિકુલ, અમને જણાવશો સમગ્ર માહિતી શું છે? જે ચોક્કસ દ્રષ્ટિ જે રીતે વાત કરવામાં આવે કે ગઈકાલે જે રીતે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી ને ત્યારબાદ એક નાફેડે જે ભારત સરકારના કૃષિ વિભાગને લખેલો પત્ર બહાર પાડ્યો હતો ત્યારબાદ રાજ્યમાં રાજનીતિ ખેડૂતો પર ગરમાઈ રહી છે તેવું કહી શકાય. કેમ કે જે રીતે આ પત્ર બહાર આવ્યો છે ત્યારબાદ ભાજપ અને કોંગ્રેસ બંને તરફથી નિવેદનો સામે આવી રહ્યા છે. તો સરકાર તરફથી નિવેદન સામે આવ્યું હતું કે આવું કોઈ કૌભાંડ નહીં થાય અને ખેડૂતોની ખરીદી શરૂ રહેશે. ત્યારબાદ આજે વિરોધ પક્ષ નેતા પરેશ ધાનાણી એક પત્ર જે ટ્વીટ કર્યું છે અને તેમાં તેઓએ લખ્યું છે કે 4000 કરોડની જે મલાઈ તરવાઈ ગઈ છે, જે 4000 કરોડનું કૌભાંડ મગફળી કરવામાં આવ્યું છે જે મગફળીની અંદર, તેમાં જે હવાલદાર જે છે તેઓ ખુદ જે તેઓનો પણ સમાવેશ થયો છે તેવો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યું છે. એટલે કંઈક ના કંઈક રીતે રાખી રહ્યું છે કે જે ગુજરાતની હાલની જે સ્થિતિ છે, જે રીતે ખેડૂતો પરેશાન જે જોવા મળી રહ્યા છે, કેટલાક દિવસથી જે રીતે વાતો સામે આવી રહી છે કે ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવામાં જે અપાર જે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમાં હવે કંઈક ના કંઈક રીતે રાજકારણીઓ પણ પોતાનો સ્વાર્થ અંદર લાગતા હોય તેવું લાગી રહ્યું છે. જરૂરસ્તે જી નિકુલ, આપનો આભાર અમને સમગ્ર માહિતી આપવા બદલ. અને ફરીવાર જણાવી દઈએ કે ગત વર્ષે રાજ્યભરમાં મગફળીની ખરીદીમાં ગેરરીતિ આચરાઈ હોવાથી આ વર્ષે નાફેડ દ્વારા રાજ્ય સરકારને પત્ર લખી મગફળી, તુવેર, અડદ જેવા પાકની ખરીદી નહીં કરે તેને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તે વચ્ચે નેતાઓ રાજકારણ કરવામાંથી બાકાત રહ્યા નથી ત્યારે ગુજરાતના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી ટ્વિટર પર ટ્વીટ કર્યું છે કે મગફળી કાંડમાં રૂપિયા 4000 કરોડની મલાઈ તારવી જનારા રાજ્યના હવાલેદારે ખુદ અનિયમિતતાનો એકરાર કર્યો છે.